હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 16મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે, લાસ્ટ વિડીયોમાં ક્વેશ્ચન છે. પ્રશ્ન તમારા માટે એવો છે કે 71મી મિસ વર્લ્ડની ઇવેન્ટ છે એનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? ઓપ્શન તમને આપેલા છે, જેટલું પણ યાદ આવે એટલું લખવાનો પ્રયાસ કરવાનો છે. મેં આમાં સાથે સાથે તમને એ પણ કીધેલું હતું કે ભારતની જેટલી પણ મિસ વર્લ્ડ હતી એના નામ કીધેલા હતા. સૌથી પહેલી કોણ હતી, સૌથી છેલ્લી કોણ હતી, આ બધું તમને પરીક્ષામાં આમાંથી સ્ટેટિક જીકેના સંદર્ભમાં ક્વેશ્ચન આવી શકે છે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જૂન 2023 દરમિયાન G20 અંતર્ગતની જે વિજ્ઞાન 20ની જે બેઠક છે, જેને આપણે S20 અથવા તો S20 તરીકે ઓળખીએ છીએ, આનું આયોજન કયા શહેરમાં કરવામાં આવ્યું? તો આજે બેઠક છે, બરાબર, એનું આયોજન થશે હાલમાં જ જૂન 2000માં ભોપાલ ખાતે. મધ્યપ્રદેશના ભોપાલ ખાતે આ બેઠકનું આયોજન થશે. તો આન્સર આવશે ઓપ્શન બી. હવે થોડીક વાત કરી દઉં તો G20ની જે વિજ્ઞાન 20 અથવા તો સાયન્સ 20ની જે બેઠકો છે, બરાબર, એ ભારતમાં થાય છે. અને આના અંતર્ગત જેટલી પણ જે બેઠકો થતી હોય છે, નાની નાની બેઠકો, એ મોસ્ટલી બધી ભારતમાં થતી હોય. કોઈક એકાદી ઇવેન્ટને બાદ કરી ને મોસ્ટલી બધી જે નાની નાની ઇવેન્ટો હોય, વિજ્ઞાન 20, નાણાકીય મંત્રીઓની જે બેઠક છે G20ની, બધી જ કેમાં થતી હોય તો કે ભારતમાં. બિઝનેસ 20ની માંડી લઈએ કે યુથ 20ની વાત કરી લઈએ, તો બધી જ બેઠકો છે મોટા ભાગની ભારતમાં થતી હોય. એવું નહીં કે બધી ભારતમાં થતી હોય, કોઈક ઓકેશન એવી હોય તો ભારતની બહાર પણ કરવી પડતી હોય. સમજો છો અહીંયા વાત? તો ભારતની જે G20ની છે અધ્યક્ષતા છે 2023ની જે અધ્યક્ષતા છે G20ની, કોની પાસે છે? 2023ની જે અધ્યક્ષતા છે એ આપણા દેશ ભારત પાસે છે, બરાબર. તો આ ખાસ યાદ રાખીશું. 2023ની ભારત પાસે છે, 2024ની કોની પાસે છે? બ્રાઝિલ પાસે છે. એની પહેલાની 2022ની કોની પાસે હતી? 22ની હતી ઇન્ડોનેશિયા પાસે. તો ભારત સાથેના જે ટ્રોયકા છે એ તમામ એવા દેશો છે, બરાબર, ઇન્ડોનેશિયા, બ્રાઝિલ અને ભારત, ત્રણેય એવા દેશો છે કે જે વિકાસશીલ છે. ઇતિહાસની અંદર પહેલી વાર એવું થાય છે કે ત્રણેય વિકાસશીલ દેશો છે, બરાબર, એ G20ના ટ્રોયકાની અંદર આવી ગયા. ટ્રોયકા એટલે શું સાહેબ? તો ટ્રોયકા મેં તમને અગાઉ ઘણી વાર વિડીયોની અંદર કીધેલું હતું કે ટ્રોયકાની અંદર છે, એક તો હાલમાં જે G20ની અધ્યક્ષતા જે દેશ પાસે હોય એ, એની પહેલાની જે G20ની અધ્યક્ષતા જે દેશ પાસે હતી એ, અને એના પછીની, બરાબર, હાલમાં માની લો કે ભારત પાસે છે, તો એની પહેલા કોની પાસે હતી? ઇન્ડોનેશિયા પાસે. અને એની પછી કોની પાસે આવશે તો કે બ્રાઝિલ પાસે. અને હાલની અધ્યક્ષતા જેની પાસે છે, જેમ કે આપણો દેશ ભારત. તો એ ત્રણ દેશોથી મળીને આખું ટ્રોયકા બને. ક્લિયર? તો આ બધા કહેવાય G20ના ટ્રોયકા. એના પછી વાત કરું તો G20ની જે થીમ છે એ યાદ રાખીશું, વસુદેવ કુટુંબકમ. આનું ઇંગ્લિશ જે ટ્રાન્સલેશન છે એ એવું છે કે વન અર્થ, વન ફેમિલી, વન ફ્યુચર. ખાસ ધ્યાન રાખજો, આ વસુદેવ કુટુંબકમનો અર્થ શું, એવી રીતે પ્રશ્ન પૂછે, બરાબર, તો ધ્યાન રાખવાનું તમારે. તો વન અર્થ, વન ફેમિલી, વન ફ્યુચર, આ એનું મિનિંગ છે. બાકી G20ની સ્થાપના 1999માં થઈ. એ વખતે સ્થાપના થઈ ત્યારે માત્ર 7 દેશો હતા. અત્યારે 20 દેશો થઈ ગયા છે. 1999માં સ્થાપના થઈ હતી. વિકસિત અને વિકાસશીલ બંને દેશોથી મળેલું ગ્રુપ છે આ. G20માં તમને વિધાનમાં એવું આપે કે માત્ર વિકસિત દેશોનું ગ્રુપ છે કે વિકાસશીલ દેશોનું ગ્રુપ છે, તો ધ્યાન રાખવું કે આ બેયનું મિક્સિંગ વાળું ગ્રુપ છે. વિકસિત છે, વિકાસશીલ દેશો છે. હવે સાહેબ એક પ્રશ્ન આયા તમને મને બહુ ઇમ્પોર્ટન્ટ લાગે છે, G20નો લોગો. જો GPSCમાં પ્રશ્ન નીકળે ને તો લોગોમાંથી એકાદો પ્રશ્ન નીકળવો જોઈએ, બરાબર, જો એક્ઝામિનરનું ધ્યાન આના ઉપર ગયું હોય તો. મને આમાં કંઈક ખાસ એવું લાગ્યું, કમળનું જે ફૂલ છે એની અંદર 7 પાંખડીઓ છે. અને પછી મેં જોયું આ 7 પાંખડીઓ છે, બરાબર, તો ઓફિશિયલ વેબસાઇટ ચેક કરી તો એમાં એવું મેન્શન કરેલું છે G20ની વેબસાઇટમાં કે આ 7 પાંખડીઓ છે, બરાબર, એ 7 જે મહાદ્વીપો છે વિશ્વના, એનું પ્રતિનિધિત્વ કરે છે. તો પ્રશ્નની અંદર કદાચ ભૂલથી પ્રશ્ન આવી જાય કે ભાઈ G20ના લોગોની અંદર કમળના ફૂલની પાંખડીઓની સંખ્યા કેટલી? તો 7. અને આ શેનું
મહત્વ દર્શાવે છે તો શેનું પ્રતિનિધિત્વ કરે છે તો કે 7 મહાદ્વીપોનું પ્રતિનિધિત્વ કરે છે. આ ખાસ ધ્યાન રાખશું આપણે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, નાટો દ્વારા સમુદ્રની નીચેની પાઇપલાઇન અને ડેટાબેઝના નિરીક્ષણ માટે કેન્દ્ર છે ખોલવામાં આવ્યું છે. આ કયા સ્થળે કેન્દ્ર સ્થાપ્યું છે? તો આ નોર્થ વુડમાં સ્થાપ્યું છે. આન્સર આવશે ઓપ્શન સી, નોર્થ વુડ. તો નાસાએ સમુદ્રની નીચેના ભાગમાં નિરીક્ષણ માટે કેન્દ્ર ખોલ્યું છે. તે યુકેના નોર્થ વુડમાં ખોલ્યું છે. નાટોની સ્થાપના ક્યારે થઈ એવો પ્રશ્ન આવી શકે તમારા માટે. તો 1949માં નાટો બન્યું હતું. મુખ્ય મથક આનું બેલ્જિયમના બ્રુસેલ્સમાં આવેલું છે. નાટોનું પૂરું નામ પૂછી શકે, નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન. નાટોના સભ્ય દેશોની સંખ્યા તમને પૂછી શકે 31. 31મો સભ્ય દેશ કયો બન્યો સાહેબ? તમે અત્યાર સુધી તો એવું જ સાંભળ્યું હશે કે 30 દેશો છે. 31મો કયો બન્યો? તો 31મો બન્યો ફિનલેન્ડ. બરાબર, તો એને ખાસ યાદ રાખીશું. અને નાટોની સૌથી મોટી એક્સરસાઇઝ એનું નામ છે એર ડિફેન્ડર એક્સરસાઇઝ, જે હમણાં જ જર્મનીમાં આયોજિત થઈ. હાલમાં જ કયા દેશમાં સેન્ટર ઓફ એક્સિલન્સ ઇન ઇન્ફોર્મેશન ટેકનોલોજીની સ્થાપના કરવામાં આવેલી? તો સેન્ટર ઓફ એક્સિલન્સ ઇન ઇન્ફોર્મેશન ટેકનોલોજી હાલમાં જ આની સ્થાપના નામિબિયામાં કરવામાં આવી છે. તો આન્સર આવશે નામિબિયા. ભારતે આ સેન્ટર ઓફ એક્સિલન્સ ઇન ઇન્ફોર્મેશન ટેકનોલોજીની સ્થાપના ક્યાં કરી? તો કે નામિબિયામાં. આનું સંચાલન કોણ કરશે? તો કે ભારતનું એક સુપર કમ્પ્યુટર છે, એનું નામ છે પરમ. એના અંતર્ગત આ સેન્ટર ઓફ એક્સિલન્સ છે, બરાબર, એને ચલાવવામાં આવશે. હવે સાહેબ, આ સેન્ટર ઓફ એક્સિલન્સ છે જે નામિબિયામાં ખોલ્યું છે, એનું નામ શું? તો આનું નામ છે આરુબ. આરુબાનું નામ છે જેનો અર્થ થાય છે ચિત્તા. નામિબિયાની અંદર આરુબને શું કહ્યું? તો કે ચિત્તો કહે. ક્લિયર? બાકી વિશ્વમાં સૌથી વધુ ચિત્તાઓની સંખ્યા ક્યાં છે એવો પ્રશ્ન કદાચ આવી જાય, હમણાં હાઈકોર્ટની પરીક્ષાઓ આવવાની છે, તો એકાદો ક્વેશ્ચન ચિત્તામાંથી પૂછવો હોય તો એવું પૂછે કે સૌથી વધારે ચિત્તાઓ ક્યાં જોવા મળે? તો કે નામિબિયામાં. કેટલા લાવ્યા નામિબિયામાંથી? 8. સાઉથ આફ્રિકામાંથી કેટલા લાવ્યા? તો કે 12. ભૂલથી એ પ્રશ્ન પૂછાઈ ગયો, બરાબર, હાઈકોર્ટની પરીક્ષાની અંદર. અને જો કોઈ ખોટું લખીને આવ્યા તો મજા નહીં આવે આપણને, બરાબર, કેમ કે ઘણી વખત મેં તમને રિવાઇઝ કરાવેલું છે. તો બધાય સાચો આન્સર ફરજિયાત લખવાનો થાય. ચલો, હાલમાં જ ચર્ચામાં રહેલ કરુણાસ્ત્ર, બરાબર, આ શું છે? તો કરુણાસ્ત્ર નામનું હાલમાં જ ચર્ચામાં રહેલું આ શું છે? કરુણાસ્ત્ર શેને સાથે સંબંધ ધરાવે છે? તો કે ભારે વજન વાળો શું ટોર્પેડો છે, સબમરીન છે, બેલિસ્ટિક મિસાઇલ છે કે પછી ક્રૂઝ મિસાઇલ છે? તો આ શું છે? ભારે વજન વાળો ટોર્પેડો છે. આન્સર આવશે ભારે વજન વાળો ટોર્પેડો. કરુણાસ્ત્ર શું છે? ભારે વજન વાળો ટોર્પેડો છે. ક્લિયર? તો ભારતીય નૌસેના દ્વારા છે, બરાબર, આનો ઉપયોગ કરી પાણીની નીચેના ભાગમાં સફળતાપૂર્વક છે પોતાના ટાર્ગેટને હિટ કરવામાં આવ્યું છે. ભારતીય નૌસેનાએ આનું સફળ પરીક્ષણ કર્યું છે કરુણાસ્ત્રનું. પાણીના નીચેના ભાગમાં છે, બરાબર, આ જે ટાર્ગેટ છે, બરાબર, એને હિટ કરવા માટે સક્ષમ છે. એમાં બનાવ્યું કોને? કરુણાસ્ત્ર બનાવ્યું કોને? તો કે ડીઆરડીઓ એ આને બનાવેલું છે. પ્રશ્ન પરીક્ષામાં એવા પણ આવે અથવા તો વિધાન આપે જીપીએસસીમાં, તો આમાંથી જ આપશે. ટોર્પેડો છે એનું કુલ વજન કેટલું? તો કે 1600 કિલોગ્રામનું વજન છે. એની ઝડપ કેટલી છે? તો કે 74 કિલોમીટર પ્રતિ કલાક આની ઝડપ છે. તો એ પણ આપણે યાદ રાખીશું. અગત્યનો પોઈન્ટ છે. હાલમાં જ બાબા મિલ્ક મિશનની શરૂઆત, બરાબર, આ કયા રાજ્ય કરી છે? બાબા મિલ્ક મિશન આ ઉત્તર પ્રદેશની સરકારે શરૂ કર્યું છે. તો આન્સર આવશે ઓપ્શન એ. બાબા મિલ્ક મિશન, સોરી, આખું નામ રહી ગયું છે નંદ બાબા, મારાથી મિસ્ટેક થઈ ગઈ વાંચવામાં. નંદ બાબા મિલ્ક મિશન આ કોણે શરૂ કર્યું? તો કે ઉત્તર પ્રદેશ સરકારે. તો નંદ બાબા મિલ્ક મિશન, બરાબર, આ ઉત્તર પ્રદેશની સરકારે શરૂ કર્યું છે. મારા ખ્યાલથી તમે આ પ્રશ્ન ભૂલશો નહીં, કેમ કે કદાચ મગજમાં એવું સેટ થઈ જાય કે સાહેબે આ પ્રશ્ન વાંચવામાં મિસ્ટેક કરી છે, બરાબર. બાબા મિલ્ક મિશન વાંચ્યું હતું, નંદ બાબા મિલ્ક મિશન હતું, તો સાહેબે વાંચ્યું બાબા મિલ્ક મિશન. તો હવે મારા ખ્યાલથી તમને સેટ થઈ જવું જોઈએ કે આ નંદ બાબા મિલ્ક મિશન છે એ આપણા બાબા છે યોગી આદિત્યનાથ, એમના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે નંદ બાબા મિલ્ક મિશન, બરાબર. તો ઉત્તર પ્રદેશની સરકારે આ શરૂ કર્યું છે. ડેરી તેમજ દૂધના ઉત્પાદકો છે, બરાબર, એના
વિકાસ માટે આ મિશન શરૂ કરવામાં આવ્યું છે. ક્લિયર? ઉત્તર પ્રદેશ છે એક તો દૂધના ઉત્પાદનમાં પહેલા ક્રમે છે, હજી એને થોડોક વિકાસ કરવો છે તો કરશે, અને આવનારા દિવસોમાં હજી પણ આનું વિકાસ કરવા માટે સક્ષમ છે. ક્લિયર? તો એ માટે નંદ બાબા મિલ્ક મિશન શરૂ કર્યું છે ઉત્તર પ્રદેશની સરકારે. ક્લિયર? બાકી દૂધના સંદર્ભમાં આપણે દિવસો યાદ રાખી લઈએ. 1 જૂને વિશ્વ દૂધ દિવસ હોય છે. તમને રાષ્ટ્રીય દૂધ દિવસ પૂછે તો ત્યારે 1 જૂન નહીં લખવાનું, ત્યારે લખવાનું 24મી નવેમ્બર. ત્યારે સંવિધાન દિવસ પણ હોય છે, અને શ્વેત ક્રાંતિના જનક કોણ છે? એ છે વર્ગીસ કુરિયન. એમની જન્મજયંતિને આપણે રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવીએ છીએ. બાકી એક વર્લ્ડ ડેરી સમિટ થવાની છે, એ અમેરિકાના શિકાગોમાં થશે 2023ની. હાલમાં ભારત અને કયા દેશે મળીને એકતા અભ્યાસનું આયોજન કર્યું છે? તો ભારતે કોની સાથે મળીને? માલદીવ સાથે મળીને એકતા અભ્યાસનું આયોજન કર્યું છે. એકતા અભ્યાસ, બરાબર, આ માલદીવ સાથે કર્યું છે. બંને દેશોના મરજિયાઓ, કોઈ સેના ભાગ નથી લેતી. મરજિયા એટલે સમજો ને, પાણીની અંદર જે ડૂબકી લગાવે, ગોતાખોરો તમે કહેતા હોય કદાચ એને, બરાબર. તો કાં તો તમે એને મરજિયાના નામથી ઓળખતા હશો, બરાબર, અથવા તો એને ગોતાખોરોના નામથી ઓળખતા હશો, બરાબર. તો એ એના અભ્યાસનું મિશન છે જેનું નામ છે એકતા મિશન. ભારતે કોની સાથે કર્યું? તો કે માલદીવ સાથે. 6થું સંસ્કરણ હતું. ભારત માલદીવ શું છે, એક્યુવેરિયન યુદ્ધ અભ્યાસ પણ થયો હતો ઉત્તરાખંડ રાજ્યની અંદર. ત્યાં ભારતે માલદીવ્સને એક આઈએનએસ તારમુગલી નામનું જહાજ પણ આપેલું છે. એક જહાજ આપણે કોને આપ્યું છે? ગુયાનાને પણ આપ્યું છે. એનું નામ છે એમવી માલિસા. એમવી માલિસા, બરાબર, આ ખાસ યાદ રાખીશું. હાલમાં ભારતના કયા મંત્રાલય દ્વારા મિશન માહિર શરૂ કરવામાં આવ્યું છે? તો મિશન માહિર નામનું રાષ્ટ્રીય મિશન છે, આ ઉર્જા મંત્રાલયે પણ શરૂ કર્યું છે, અને ન્યૂ એન્ડ રિન્યુએબલ એનર્જી મંત્રાલય બંને મળીને શરૂ કર્યું છે. તો અહીંયા આન્સર થશે ઓપ્શન સી, એ અને બી બંને આપણો આન્સર થશે. માહિર નામનું રાષ્ટ્રીય મિશન બંને મળીને શરૂ કર્યું છે. બાકી 2023-24 થી લઈને 27-28 સુધી આ મિશન ચાલશે. 8 બાબતો ઉપર રિસર્ચ કરવામાં આવે છે આ મિશન અંતર્ગત, અને બેંગ્લોરની સેન્ટ્રલ પાવર ઇન્સ્ટિટ્યૂટ છે આની અંતર્ગત મદદ કરશે. બાકી પૂરું નામ પૂછાઈ શકે છે આનું, તો એ પણ તમે યાદ રાખજો. વર્લ્ડ એલ્ડર એબ્યુઝ અવેરનેસ ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? વર્લ્ડ એલ્ડર એબ્યુઝ અવેરનેસ ડે આ 16મી જૂને હોય છે, તો આન્સર આવશે 16 જૂન, સોરી 15 જૂન. તો આન્સર આવશે 15 જૂન. તો ઓપ્શન બી અહીંયા આપણો કરેક્ટ આન્સર થશે. વર્લ્ડ એલ્ડર એબ્યુઝ અવેરનેસ ડે છે એની ઉજવણી 15મી જૂને કરવામાં આવી છે. વૃદ્ધ વ્યક્તિઓ સાથે દુર્વ્યવહાર છે એને રોકવા માટે આ શરૂ કરવામાં આવ્યું છે. બાકી 2012માં સૌથી પહેલી વખત આ ઉજવાયેલું હતું. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે, વર્લ્ડ એલ્ડર અબ્યુઝ અવેરનેસ ડે. ઇન્ટરનેશનલ ડે ઓફ ફેમિલી રેમિટન્સ આની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો આ દિવસની ઉજવણી 16મી જૂને થાય છે. આજે 16 જૂન આજે ઇન્ટરનેશનલ ફેમિલી રેમિટન્સ ડે ની ઉજવણી કરવામાં આવી છે. આ પણ સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે. 2023ની થીમ યાદ રાખીશું, ડિજિટલ રેમિટન્સ ટુવર્ડ ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન એન્ડ કોસ્ટ રિડક્શન, આ એની થીમ છે. વાત કરી લઈએ વન ક્વેશ્ચનની. સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે દિલ્હી કાફે યોજના કયા રાજ્યમાં શરૂ થયું? તો ઉત્તર પ્રદેશના આગ્રામાં આની શરૂઆત કરવામાં આવેલી છે. તો આન્સર આવશે ઉત્તર પ્રદેશ. હાલમાં કઈ સંસ્થા દ્વારા ગ્લોબલ ઇકોનોમિક પ્રોસ્પેક્ટ રિપોર્ટ છે એ જાહેર કરવામાં આવે છે? તો આ ગ્લોબલ ઇકોનોમિક પ્રોસ્પેક્ટ રિપોર્ટ છે વર્લ્ડ બેંક જાહેર કરે છે. આન્સર આવશે વર્લ્ડ બેંક. જળશક્તિ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે કયા રાજ્યમાં તળાવની સંખ્યા સૌથી વધારે છે? તો આ તમિલનાડુમાં સૌથી વધારે છે. અને સંયુક્ત રાષ્ટ્રના બિનકાયમી સદસ્યોની સંખ્યા કેટલી, એવો ક્વેશ્ચન આવે તો એ કેટલી છે? 10. કાયમી સભ્યોની સંખ્યા 5, બિનકાયમી 10. 5 કાયમી સભ્યો કોણ છે? એક તો છે યુકે, અમેરિકા, યુએસએ, પછી ફ્રાન્સ, ચીન, બરાબર, અને હજી એક બાકી રહ્યો, ફ્રાન્સ, ચીન, અમેરિકા, યુકે, 5 સભ્ય દેશો છે આના, બરાબર, ખાસ યાદ રાખજો. એક રહી જાય છે, હા, રશિયાને ભૂલી ગયો, બરાબર, આન્સર આવશે 5 સભ્ય. બાકી મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, તો ત્યાં સુધી ચાલીએ.